અને રાજ્યના રેસિડેન્ટ તબીબો હડતાલ પર જશે, જેને કારણે ઓપીડી સેવા ખોરવાય તેવી શક્યતા. બીજી તરફ આરોગ્ય વિભાગમાં અધિકારી શાસન ચાલતું હોવાનું જીએમટીએના આ પ્રેસિડેન્ટે આક્ષેપ લગાવ્યો. રાજ્યભરના સિનિયર તબીબોના આંદોલન મામલે વધુમાં આક્ષેપ કરતા કહ્યું કે આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સિનિયર નેતાઓને ગાંઠતા નથી. છ મહિનાથી ડોક્ટરો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમને આપેલા એક પણ વચનો કે માંગ પૂરી નથી થઈ. સરકાર અમને આપવા માંગે છે, પણ વચનોના વચ્ચેના ઉચ્ચ અધિકારીઓ કનડગત કરી નિર્ણયને લાગુ નથી કરતા. અમદાવાદ શહેરના એસજીહાઇવે પર આવેલી ગણેશ મેરિડેન નામની બિલ્ડિંગમાં લાગેલી આગ પર કાબૂ મેળવી લેવાયો. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. ગણેશ મેરિડેન નામની બિલ્ડિંગ આગ ભભૂકી ઉઠી. આ ઘટનાને પગલે આસપાસ રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અમદાવાદના રિલીફ રોડ પર એક કોમ્પ્લેક્સમાં લાગેલી આગ પર કાબૂ મેળવી લેવાયો. રિલીફ સિનેમા સામે આવેલા એક કોમ્પ્લેક્સમાં આગની ઘટના બની. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન. પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ જોડતો ખોખરા રેલવે ઓવરબ્રિજનું કામ અંતર્ગતિએ ચાલતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશન દ્વારા 2017-18માં ખોખરા રેલવે ઓવરબ્રિજનું સમારકામ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. 2017થી આ બ્રિજ બંધ કરી દેવાયો. 4 વર્ષથી આ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી કામ પૂરું થયું નથી. કોર્પોરેશન અધિકારીઓ અને સત્તાધીશોના અણધણ આયોજનને કારણે બ્રિજનું કામ અધૂરું છે. નવસારીની યુવતી પર દુષ્કર્મ બાદ આપઘાતના કેસ મુદ્દે કાયદામંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ મહત્વનું નિવેદન આપ્યું છે. સંસ્થાની શંકાસ્પદ ભૂમિકા અંગે જાણ કરી અને તેમણે પોલીસને જાણ ન કરી હતી તેને લઈને તેમણે કહ્યું, આ ઘટના પરથી લોકોએ સબક શીખવો જોઈએ કે કોઈપણ ગુનાની માહિતી મળે તરત પોલીસને જાણ કરવામાં આવે. એવામાં પોલીસ તપાસમાં જો ઓસિસ સંસ્થા જવાબદાર હશે તો તેની સામે કાર્યવાહી કરાશે. હવે અસામાજિક તત્વોને પ્રવેશતા રોકવા વેક્સિન ગ્રાઉન્ડ ફરતે વડોદરામાં બનાવાશે દિવાલ. વેક્સિન ગ્રાઉન્ડ ફરતે તૂટેલી દિવાલનું સમારકામ કરાશે. ગ્રાઉન્ડમાં અસામાજિક તત્વોને પ્રવેશતા રોકવા વેક્સિન ગ્રાઉન્ડ ફરતે તૂટેલી દિવાલની મરામત કરાશે. તૂટેલી દિવાલો બનાવવા કલેક્ટરે આદેશ આપ્યા અને ટૂંક સમયમાં આ કામ પૂરું કરાશે. વેક્સિન ગ્રાઉન્ડ પર દુષ્કર્મની ઘટના બાદ મોડે મોડે તંત્રની આંખો ઉઘડતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટના મવડી મેઇન રોડ પાસેના એક ખુલ્લા કુવામાં અકસ્માતે કાર ગરકાવ. કાર કુવામાં પડી ત્યારે કારમાં 3 વ્યક્તિ સવાર હતા. અકસ્માતના પગલે એક વ્યક્તિનું મૃત્યુ, જ્યારે અન્ય 2 વ્યક્તિનો ચમત્કારિક બચાવ. ઘટનાને પગલે પોલીસ પણ અકસ્માતને સ્થળે દોડી. જોકે કારને કુવામાંથી બહાર કાઢવા ફાયર વિભાગની ટીમની મદદ લેવામાં આવી. સુરતની સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી વહેલી સવારે ફરાર થઈ ગયો છે. આરોપીને કિડનીની બીમારી હોવાથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. આરોપી ચીટિંગના ગુનામાં લાજપોર જેલમાં બંધ હતો. જોકે આરોપી હોસ્પિટલમાંથી પોલીસની નજર ચૂકવી ભાગી જતા પોલીસ દોડતી થઈ છે. સુરતના સેટેલાઇટ વિસ્તારમાં લાખોની રૂપિયાની લૂંટની ઘટના બની. વેપારીના આંખમાં મરચાને ભૂકી નાખી 15.25 લાખની લૂંટ ચલાવવામાં આવી. વેપારી દુકાન બંધ કરીને ઘરે જતા હતા. તે દરમિયાન 3 લૂંટારો મોપેડ પર આવી કારને આંતરી. વેપારીએ ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરી. લૂંટારોને ટીપકોઈ જાણ ભેદુ આપ્યો હોય તેવી પોલીસની આશંકા. હાલમાં તો સીસીટીવીના આધારે તપાસ કરવામાં આવી રહી છે.